हेलो फ्रेंड्स, स्वागत छे तमारू मारी यूट्यूब चैनल गुजराती किचन में। आज आपणे बनावीशुं बटाका पौंवा, जे दरेक गुजरातीओना घरे बनता ज होय छे अने खावामां खूब ज स्वादिष्ट होय छे। तो चालो आजनी आ रेसिपी बनावानुं शुरू करिए। एनी पहेला जो तमे मारी चेनलने सब्सक्राइब ना करी होय तो सौथी पहेला सब्सक्राइब करी दो अने भूल्या वगर बेल आइकन जरूरथी क्लिक करो, जेथी मारी बधी रेसिपीनी नोटिफिकेशन सौथी पहेला मळे। અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો, એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। તો જલ્દી જલ્દી જાઓ અને ચેક કરો અને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો। તો ચાલો આજની આ રેસિપી બનાવવાનું શરૂ કરીએ। તો બટાકા પૌંવા બનાવવા માટે મેં 250 ગ્રામ પૌંવા લીધા છે, જાડા પૌંવા આવે એ જ લેવાના। તો એની અંદર આપણે એડ કરીશું 1 ગ્લાસ જેટલું પાણી અને એને આપણે સરસ મિક્સ કરી દઈએ। અને આપણે સરસ મિક્સ થાય એટલે હવે આ પાણીને આપણે કાઢી નાખવાનું છે, જેથી જે કચરો હોય તે નીકળી જાય। કાઢી લીધું છે પાણી મેં, ફરીથી આપણે 1/2 ગ્લાસ જેટલું પાણી એડ કરીએ અને આ રીતે મિક્સ કરી અને હવે આપણે તરત જ એક કાનાવાળા વાડકામાં કાઢી લેવાના છે। પૌંવાને બહુ વધારે પડાલી રાખવાની જરૂર નથી, નહીં તો આપણા બટાકા પૌંવા સરસ છૂટા નહીં બને। તો આ રીતે આપણે કાનાવાળા વાડકામાં એને પૌંવાને કાઢી લઈએ અને આ રીતે સરખી રીતે સ્પ્રેડ કરી દઈએ, જેથી આપણા પૌંવા સરસ છૂટા અને સરસ કોરા થઈ જાય। તો હવે આપણે એને સાઈડ પર રાખી અને એક કઢાઈ ગરમ કરવા મૂકી દઈશું। કઢાઈ ગરમ થાય એટલે 2 મોટી ચમચી તેલ એડ કરીએ। તેલને ગરમ થવા થાય પછી આપણે 1/4 ટીસ્પૂન જેટલી રઈ એડ કરીએ। રઈ થઈ જાય એટલે હવે આપણે 1.5 ટીસ્પૂન જેટલા જીરું એડ કરીએ। જીરું થાય એટલે આપણે 1 મોટી ચમચી સિંગદાણા એડ કરીએ। સિંગદાણાને આપણે 2 થી 3 સેકન્ડ સુધીને આવી રીતે શેકી લઈએ। હવે આપણે લીમડા, મીઠા લીમડાના પાન લીધા છે 6 થી 7, તે એડ કરીએ। હવે 2 કાપેલા લીલા મરચાં છે તે એડ કરીશું અને એને સાતડી લઈશું। ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની। હવે આપણે 1 કાપેલી જીની સમારેલી ડુંગળી એડ કરીએ। જો તમે ડુંગળી ના ખાતા હોય તો એ ઓપ્શનલ છે, તમે ના એડ કરશો। એને આપણે ગુલાબી રંગને થાય ત્યાં સુધીને આપણે ડુંગળીને શેકી લઈએ। 2 થી 3 મિનિટમાં એ શેકાઈ જશે, ત્યાં સુધીને થવા દઈએ। 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, ડુંગળી આપણી શેકાઈ ગઈ છે। તો હવે આપણે એની અંદર 1 બટાકું મીડિયમ સાઇઝનું કાપેલું એડ કરીએ। બટાકાને થોડા નાના સમારવાના જેથી એ જલ્દી ચડી જાય। તો આ રીતે આપણે એડ કરીએ। જો બટાકામાં પાણી હોય તો તમે એને કાઢીને આ રીતે એડ કરો। તમે આની જગ્યાએ બાફેલા બટાકા પણ નાના નાના સમારીને એડ કરી શકો છો। તો હવે આપણે એના બટાકાના માપનું મીઠું એડ કરીએ, 1/2 ચમચીથી પણ ઓછું એડ લીધું છે, અને બરાબર મિક્સ કરીએ। મીઠું એડ કરવાથી બટાકા જલ્દી ચડી જાય છે, બરાબર મિક્સ કરી લઈએ આપણે। હવે આપણે એને ઢાંકી દઈએ 2 થી 3 મિનિટ સુધી, બટાકાને ચડવા દઈશું। સ્લો ફ્લેમ પર જ રાખવાનું। 2 થી 3 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે ચેક કરીએ, બટાકા સરસ ચડી ગયા છે। તો એકવાર મિક્સ કર્યા પછી આપણે એની અંદર 1.5 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈએ અને એને બરાબર મિક્સ કરી લઈએ। મિક્સ થઈ જાય એટલે આપણે જે પૌંવા કોરા કર્યા હતા તમે જોઈ શકો છો, એકદમ સરસ કોરા થઈ ગયા છે। તો એડ કરી દઈએ અંદર જ। હવે મીઠું એડ કરીએ પૌંવાના માપનું, તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો અને એને બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણે 1 મોટી ચમચી લીંબુનો રસ એડ કરીએ, એની સાથે 1 મોટી ચમચી ખાંડ એડ કરીશું। જો તમે વધારે ગળ્યા પસંદ કરતા હોય તો ખાંડ તમે તમારા માપ અનુસાર વધારે ઓછી કરી શકો છો, અને તમને ના ગમતી હોય તો એ ઓપ્શનલ છે, તમે ના પણ એડ કરી શકો છો। તો હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈએ। બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે એને ઢાંકી દેવાનું છે અને 1 મિનિટ સુધીને સ્લો ફ્લેમ પર થવા દઈએ। 1 મિનિટ થઈ ગઈ છે તો હવે ફરીથી આપણે એકવાર એને મિક્સ કરી દઈએ। મિક્સ થાય એટલે હવે એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલા કાળા મરીનો પાવડર, એ પણ ઓપ્શનલ છે, તમને ના ગમતું હોય તો તમે ના પણ એડ કરી શકો છો। એ નાખવાથી બટાકા પૌંવાનો ટેસ્ટ વધારે સારો આવે છે। એને બરાબર મિક્સ કરી દઈએ। મિક્સ થાય એટલે આપણે ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દઈએ 1 મોટી ચમચી જેટલા અને એને ફરીથી એકવાર મિક્સ કરી દઈએ।
મિક્સ કરી લેવાનું છે બરાબર। તો ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈએ। આપણા જે બટાકા પૌવા છે સર્વિંગ માટે તૈયાર છે। બટાકા પૌવાને તમે દાડમ નાખી અને સર્વ કરી શકો છો, એની સાથે તમે સેવ પણ, જે રતલામી સેવ આવે એ પણ એડ કરીને સર્વ કરી શકો છો। તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલશો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરો જેથી મારી બધી રેસીપી સૌથી પહેલાં મળે। તો મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો।